नमस्कार दर्शक मित्रों, जितेंद्र रानेरा व्लॉग्स में आप सबनु हार्दिक स्वागत छे। आज आपणे छीए अमारू गुजरात नु, अमारू काठियावाड़ नु, अमारू सोरठ नु घरेणु एवा गांडी गीर में। आपणे गांडी गीर नी अंदर छीए। जोई रह्या छो आप के जे गीर नी जे नदी पाणी छे ए आ नदी माथी वही रह्यु छे। आप जोई रह्या छो के खूब ज सरस मजानो धोध। आ एक नानकड़ो चेक डेम छे न्या। सुंदर मजानो आ नजारो दर्शक मित्रों, अद्भुत नयन रम्य वातावरण जे आपने एक खूबज मन ने शांति आपे एवं वातावरण। दर्शक मित्रों, आप सब जानो छो तेम के एशियानु एकमात्र जे एशियाटिक लायन छे, जे सिंहोनु जे वसवाटनु एकमात्र अभयारण्य एटले के गीर नेशनल सेंचुरी पार्क आज आपणे जितेंद्र रानेरा व्लॉग्स यूट्यूब चेनलना माध्यमथी आ गीर अभयारण्यनी मुलाकाते छीए। अने आपणे आ गीरनी अंदर आवेले अलग अलग जग्यानी मुलाकात लेशुं। जे सिंह सदन आवेलुं छे, जे एशियानो जे एकमात्र सिंह सदन के ज्यां एशियाटिक लायन जोवा मळे छे, એ આપણે સફારી પાર્ક અને જે સિંહ સદન છે એમની પણ મુલાકાત લેશું। નમસ્કાર દર્શક મિત્રો, તો આપણે અત્યારે છીએ જે એશિયાનું એકમાત્ર જે સિંહોનું રહેઠાણ એવું જે ગીર નેશનલ પાર્ક છે, ગીર નેશનલ સેન્ચુરી પાર્ક, એ ત્યાં છીએ આજે મુલાકાત માટે। અને આપ જોઈ રહ્યા છો કે મારી પાછળ જે ગીર નેશનલ પાર્ક જે સેન્ચુરી છે એનો મુખ્ય પ્રવેશ દ્વાર છે। દર્શક મિત્રો, આ જંગલની અંદર સિંહ દર્શન માટે અલગ અલગ 8 જેટલા રૂટ આપવામાં આવેલા છે, એટલે આ દરેક રૂટમાંથી આપને સિંહ દર્શન માટે લઈ જવામાં આવે છે। જેને આપણે રજીસ્ટ્રેશન કરવાનું હોય છે, જે સાસણની અંદર જે સિંહ સદન આવેલું છે, સિંહ સદનમાં જઈને તમે ત્યાં રૂબરૂ પણ રજીસ્ટ્રેશન કરાવી શકો છો અને એમનું ઓનલાઈન પણ રજીસ્ટ્રેશન થાય છે। તો કહેવાય છે કે આ ગીરનું જંગલ એટલે કે એશિયન સિંહોનું એકમાત્ર રહેઠાણ સ્થળ કે જ્યાં સિંહોની સંખ્યા પહેલાં જે 19મી સદીના જે અંતમાં છે, સિંહોની સંખ્યા ફક્ત 12 જેટલી જ રહી હતી, પણ 21મી સદીની શરૂઆતથી જે સિંહોની જાળવણી માટે જે આપણું જે જંગલ છે, ગીરનું જંગલ, એ ગૌરવ લઈ શકાય એવી બાબત છે કે જે એશિયાઈ સિંહોને બચાવવા માટે જેમનું મહત્ત્વપૂર્ણ યોગદાન છે સરકારશ્રી અને આ જે વન્ય કર્મીઓ છે, તમામ કર્મચારીઓ, તમામ અધિકારીઓ અને જે સ્ટાફ છે એ સિંહોની જાળવણી માટે, સિંહોના જતન અને રક્ષણ માટે 24 કલાક પેરો ભરતા હોય છે અને સિંહોનું ધ્યાન રાખવા માટે ખૂબ જ મહેનત કરતા હોય છે। તો અત્યારે એશિયાટિક જે લાયન છે એ આ જે વિસ્તાર છે એ વિસ્તારની અંદર ઘણા બધા છે અને એકમાત્ર સિંહની પ્રજાતિ કહી શકાય, જે પેન્થેરાલિયો પર્સિકા છે એમની સાથે સીધો પર્યાય કહી શકાય એવું આ ગીર નેશનલ સેન્ચુરી પાર્કના જે સિંહો છે એ જોવા માટે અહીંયા દેશ વિદેશથી પ્રવાસીઓ આવતા હોય છે અને આ સિંહ સદનની મુલાકાત લઈ જે સેન્ચુરી પાર્ક છે એમની મુલાકાત લેતા હોય છે। બીજું એક
खास बात कही दू के जंगल जो विस्तार है, जंगल विस्तार की अंदर आता तमाम प्रवासी ने एक जाहिर हूँ विनंती करूँ छू कि आप ज्यारे पण जंगल नी अंदर आओ त्यारे कोईपण वन्य जीवों ने कि कोईपण वन्य सृष्टि ने क्यारे पण नुकसान न करता, कारण के वन्य जीव ने बचाव अपनी नैतिक फरज है। कोईपण वन्य प्राणियों ने कोईपण प्रकार की नुकसानी न थाय सावचेती अपने राखवानी छे। अने सरकारश्री तरफ थी पण जो कोई वन्य प्राणियों ने नुकसान करशे तो 25,000 सुधीनो दंड अने 7 वर्ष सुधीनी जेलनी सजा पण छे। तो ज्यारे पण आवो त्यारे जंगल में खास ध्यान राखवानुं छे कि कोईपण वन्य प्राणियों ने तमारी पासे जे खोराक छे ए क्यारेय न आपो अने वन्य प्राणियों ने क्यारेय रंजाण न करवी एवी गीर नेशनल सेंचुरी पार्क तरफ थी एक जाहिर सूचना पण आपवामां आवी छे जे दरेक जग्याए जोवा मळे छे। तो आज आपणे जितेंद्र रानेरा ब्लॉग्स यूट्यूब चैनल ना माध्यम थी गीर नेशनल पार्क नी मुलाकाते छीए अने आ पार्क नी अंदर जे प्रवासीओ छे एमने जे जीप्सी छे एमना द्वारा लई जवामां आवे छे अने लगभग अलग अलग रूट में जईने 2 कलाक सुधी जे प्रवासीओ छे एमने 25-30 किलोमीटरना रूट नी अंदर लई जवामां आवे छे अने सिंहना दर्शन करावामां आवे छे। तो दर्शक मित्रों आजे आपणे पण आ चेनलना माध्यम थी आप जोई रह्या छो के मारी पाछळनी साइड मुख्य जे प्रवेश द्वार आप जोई रह्या छो गीर नेशनल सेंचुरी पार्क। तो फरी एक वक्त आप सब दर्शक मित्रों ने अमारी चेनलना माध्यम थी पण हूँ आमंत्रण आपूँ छू अने एक विनंती करूँ छू के आप अवश्य अमारा जे गुजरातनू सौराष्ट्रनू कच्छ काठियावाड़ू अमारू जे भारतनू गौरव कही शकाय एवं जे एशियाई सिंहोनू एकमात्र रहेठाण एटले के जे जूनागढ़ जिल्ला में गीर नेशनल सेंचुरी पार्क आवेलू छे एक वक्त अवश्य मुलाकात लो अने एशियानी एकमात्र जे सिंहोनी प्रजाति छे एमने लाइव निहाळवानो अने एमने लाइव जोवानो जे अद्भुत लहावो छे ए आप माणो। अने कहेवाय छे के अहींना जे सिंहो छे તે અહીંના જે રહેવાસીઓ છે એમની સાથે પણ વર્ષોથી એક મિત્રતાનો નાતો હોય એ રીતે રહેતા હોય છે। ક્યારેક જ એવું બને છે કે આ સિંહની રંજાડ આપણને જોવા મળતી હોય છે, નહીં તો અહીંના લાયન જે જગવિખ્યાત છે આજે એમની મુલાકાતે છીએ। હજુ પણ આપણે સિંહ સદનની મુલાકાત પણ જવાના છીએ। તો દર્શક મિત્રો રાનેરા અને જીતેન્દ્ર રાનેરા વ્લોગ્સમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું। મિત્રો આજે આપણે જીતેન્દ્ર રાનેરા વ્લોગ્સ યુટ્યુબ ચેનલના માધ્યમથી આવી ગયા છીએ જૂનાગઢ જિલ્લાના જે एशियाटिक लायनों माटे जे सुप्रसिद्ध जग विख्यात छे के जे एशियामां फक्त एकमात्र जे सिंहोनुं रहेठाण स्थळ छे ओ गीर नेशनल सेंचुरी पार्क जे सासण गामनी अंदर सासण गीरनी अंदर आवेलुं छे। तो आजे आपणे आ चेनलना माध्यमथी आ जे गीर छे एमनी मुलाकात लेशुं अने जाणीशुं आ गीरना इतिहास विशे जे सासण गामनी अंदर जे आवेलुं छे सिंह सदन एमना गेटनी बराबर सामे ज छीए आपणे। थोड़ी ज वार में आपणे सिंह सदननी अंदर जाशू अने मुलाकात लेशू एना अलग अलग विभागनी। सौ प्रथम तो अहीं जे सिंह दर्शन करवा माटे सौ प्रथम आप अहीं रूबरू आवीने रजिस्ट्रेशन करावी शको छो तेमज ऑनलाइन पण रजिस्ट्रेशन करावी शको छो। आप जोई रह्या छो के अमारी बराबर पाछळनी साइड जे मुख्य जे दरवाजो छे एटले के गीर नेशनल सेंचुरी पार्क। तो आवो दर्शक मित्रों आ गीर अभयारण्यनी मुलाकात लईने जाणीए आ एशियाटिक लायन विशे અને આ ગીરના જંગલ વિશે। તો દર્શક મિત્રો ચાલો સૌ સાથે મળીને સિંહ સદનની મુલાકાત લઈએ। સૌ સાથે મળીને જે જૂનાગઢ જિલ્લામાં જે જૂનાગઢથી ફક્ત 60-65 કિલોમીટરના અંતરે અને જે સાસણ ગામ છે સાસણ ગામની અંદર જે સિંહ સદન આવેલું છે જે એશિયાઈ સિંહોનું જે અભયારણ્ય આવેલું છે જેને ગીર સેન્ચુરી નેશનલ પાર્ક નામ આપવામાં આવેલું છે સરકારશ્રીએ જાહેર કરેલું છે એ સ્થળના આપણે મુલાકાત લઈએ। સૌપ્રથમ તો જે પ્રવાસીઓને સિંહ દર્શન કરવા માટે આવવાનું હોય છે એમને રજિસ્ટ્રેશન કરાવવું અને પરમિશન લેવી ફરજિયાત છે। તો એ પરમિશન માટે ઓનલાઈન પણ આપ રજિસ્ટ્રેશન કરાવી શકો છો અને અહીંયા રૂબરૂ આવીને પણ રજિસ્ટ્રેશન કરાવી શકો છો। આપ જોઈ રહ્યા છો કે મારી ચારે તરફ ઘણા બધા પ્રવાસીઓ અત્યારે જે શિયાળાનો સમય છે એટલે પ્રવાસીઓની ભીડ ઉમટી પડી છે જે સિંહ દર્શન કરવા માટે કે જે સિંહના લાઈવ જોવા એક લાવો કહેવાય છે અને એ માટે પ્રવાસીઓ
दूर दूर थी देश विदेश थी आवता होय छे। आप ज्यारे पण गीरनी मुलाकात लो अने सिंह दर्शन माटे जे लायन्सो कहेवाय छे ए गवर्नमेंट जे सरकारनी जे परमिशन थी आपणे जे लायन्सो જોવા માટે દરેકને પરમિશન આપતા હોય છે। આપ જોઈ રહ્યા છો કે મારી પાછળ જે જીપ્સી છે એ બધા જીપ્સી પરમિટવાળી જીપ્સી બધી તમામ જીપ્સી હોય છે અને અહીંથી જે રજીસ્ટ્રેશન તમે કરાવો છો અને જે પરમિશન લ્યો છે પરમિશન દ્વારા આપ સૌ અને આ બધા જે કર્મચારીઓ છે જે અલગ અલગ રૂટ છે રૂટ ઉપર લઈ જાય છે અને જ્યાં જે આ સિંહ દર્શન કરાવવા માટે લઈ જાય છે એ લગભગ બે કલાક જેટલા સમયની અંદર તમને જંગલની અંદર લગભગ 25-30 કિલોમીટરની અંદર જે સિંહ દર્શન કરવા માટે લઈ જાય છે। આપ જોઈ રહ્યા છો કે અત્યારે હાલ તો આ સિંહ સદનની અંદર રિનોવેશનનું કામ ચાલી રહ્યું છે। દર્શક મિત્રો, આ સિંહ સદનની અંદર એક સરસ મજાનું મ્યુઝિયમ આવેલું છે, એક સરસ મજાનું જે ગાર્ડન આવેલો છે, મગર ઉછેર કેન્દ્ર આવેલું છે, સોવેનિયર શોપ આવેલો છે। તો દર્શક મિત્રો, જીતેન્દ્ર રાનેરા વ્લોગ્સ યુટ્યુબ ચેનલના માધ્યમથી આપ સૌ દર્શક મિત્રોને માહિતી પૂરી પાડવાની પૂરી કોશિશ કરીએ છીએ અને આ જે એશિયાટિક લાયન છે એને જોવાનો એક અદ્ભુત લાવો અને જે કહેવાય છે કુદરતી રોમાંચ, જે કુદરતના સાનિધ્યમાં કુદરતના ખોળે ખેલતા જે જનાવરો છે, જે વન્ય સૃષ્ટિ છે, વન્ય જીવો છે, એ વન્ય જીવોને નિહાળવાનો અદ્ભુત એક લાવો જોઈ રહ્યા છો। ખૂબ જ મોટી સંખ્યામાં અહીંયા ભીડ છે। 21મી સદીની શરૂઆતમાં જે સિંહોની સંખ્યા હતી તે અત્યારે ખૂબ વધી ગઈ છે અને આ સિંહોને જાળવણી માટે જે જે કર્મચારીઓ અહીંયા કામ કરે છે અને એમના જતન માટે દિવસ રાત મહેનત કરે છે એ બધાને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું। તો દર્શક મિત્રો, જીતેન્દ્ર રાનેરા વ્લોગ્સ યુટ્યુબ ચેનલના માધ્યમથી ફરી એક વખત આપ સૌ દર્શક મિત્રોને, પ્રવાસીઓને, ભારતના રહેવાસીઓને, વિદેશના રહેવાસીઓને નમ્ર વિનંતી કરું છું, આપ જ્યારે પણ જૂનાગઢ આવો અને ખાસ તો જૂનાગઢ જિલ્લામાં જે એશિયાનું એકમાત્ર જે ગીરના સિંહોનું અભયારણ્ય છે કે જ્યાં ગીરના સિંહો વસવાટ કરે છે એ ગીરના સિંહોને જોવા માટે અવશ્ય આવો, આ જંગલની વન્ય સૃષ્ટિને માણવા અવશ્ય આવો એવી આપ સૌને ફરી એક વખત હું અપીલ કરું છું। આપ જોઈ રહ્યા છો કે એક જીપ્સી ભરાઈને એના રૂટ ઉપર જઈ રહી છે, ઘણા બધા પ્રવાસીઓ છે એ જઈ રહ્યા છે। તો દર્શક મિત્રો, આજે આપણે જીતેન્દ્ર રાનેરા વ્લોગ્સ યુટ્યુબ ચેનલના માધ્યમથી એશિયાનું એકમાત્ર સિંહોનું રહેઠાણ એટલે કે ગીર નેશનલ સેન્ચ્યુરી પાર્કની મુલાકાત છે, જે એશિયાટિક સિંહો છે એમને જોવા માટે દેશ વિદેશથી લોકો આવતા હોય છે અને એવામાંના જ પ્રવાસી આપણી સાથે છે। આપણે એમને પૂછશું કે એમનો અનુભવ કેવો રહ્યો અને આજે એ આવ્યા છે તો એમના વિશે વિસ્તૃત માહિતી લઈશું। આપકા શુભ નામ? સંદીપ અમીન। સંદીપ આપ કહાં સે આ રહે? હમ લોગ લખનૌ સે આ રહે। લખનૌ સે આ રહે? હા। આપ ગુજરાત પહેલી બાર આયે હૈ ઓર ગુજરાત આપને દેખા? ગુજરાત મેં ખાસ કરકે આપને ક્યા ક્યા દેખા? ગુજરાત મેં અભી હમ લોગ સોમનાથ દર્શન કિયે હૈ, સ્ટેચ્યુ ઓફ યુનિટી દેખા હૈ, ઓર દોનો હી જગહ બહોત હી અચ્છી હૈ। સોમનાથ કા દર્શન ભી જો હૈ બહોત અચ્છે સે હુઆ, હમારા અભિષેક ભી કિયા વહાં પે ઓર વ્યવસ્થા બહોત હી અચ્છી હૈ। એક્ચુઅલી મેં વર્ચ્યુઅલ દર્શન જો વહાં પે કરાયા જાતા હૈ, ઇટ્સ વેરી ગુડ, बहुत अच्छा, बहुत अच्छा है। और आप यहाँ आज सासन गिर में आए हैं, गिर नेशनल पार्क। हाँ, ये एशिया में नंबर वन गिर नेशनल पार्क है, केवल यहाँ पे जो लायन मिलता है वो कहीं मिलता नहीं है एशिया में, तो आप देखते हैं हमारी किस्मत में है कि आज लायन देखने का पक्का। एंड हमारा गाइड साहब हमारे साथ में है, 100% मिलेंगे और 3-6 का हमारा जर्नी है, ठीक है। हाँ, ये 288,000 स्क्वायर एरिया है पूरा, है इसमें आप घूमेंगे, आप देखते हैं क्या क्या देखने को मिलता है। आप कितने पर्सन है और उसका चार्ज लगा? पूरा फैमिली है हमारा, दो बच्चे हैं, दोनों बच्चे आगे हैं और वाइफ है हमारी, और इसका 1,000 रुपया है जो एंट्री चार्जेस है जिसमें परमिट में दिया जाता है, परमिट दिया है। और कितना खर्चा हुआ? 2,000 रुपये इसमें लगता है जिप्सी का, इंडिविजुअल गाड़ी का, और 400 रुपया गाइड का लगता है। तो 2,400 प्लस 3,400 है, 3,400। आप चार लोगों के लिए सभी से। नमस्ते, हम कोलकाता से आए हुए हैं, हम एशियाटिक लायन देखने आए हैं गिर नेशनल पार्क, और यहाँ पे आपको आके गेट पे पहले तो आपको बुकिंग करवानी पड़ेगी, ऑनलाइन परमिट लेनी पड़ेगी, उसके बाद यहाँ से पर्ची करवा के आपको गाड़ी भी लेनी पड़ेगी और उसके साथ एक आपको गाइड भी लेनी पड़ेगी, जो आपको आप पेमेंट करके ले सकते हैं और आपके हिसाब से आप जा सकते हैं। अंदर प्लास्टिक अलाउड नहीं है, बॉटल बाहर रखने पड़ते हैं और बस। वन्य सृष्टि और वन्य जीव के लिए आप मैसेज क्या देना चाहेंगे? जी,
जी यही मैसेज देना चाहेंगे कि ये देखना चाहिए सबको, क्योंकि बहुत इम्पोर्टेंट है देश के भविष्य के लिए और छोटे बच्चों के लिए वो जो एजुकेशन होता है कि फॉरेस्ट में क्या क्या मिलता है एंड अबाउट द एशियाटिक लायंस पीपल गेट टू नो, तो समथिंग लाइक दैट दे शुड ऑलवेज कम हियर एंड यू नो सी द कंजर्वेटरी एंड एवरीथिंग जी जी बिल्कुल वो चेतावनी तो रहनी चाहिए कि नुकसान ना पहुँचे, इसीलिए हम कोशिश करते रहें और लोगों की मन में जागरूकता भी हो कि हम जो भी फॉरेस्ट के खिलाफ है जैसे कि प्लास्टिक वगैरह वर्जित करें, यूज़ ना करें और बाकी जो भी प्रोटोकॉल से फॉलो करते रहें, बस एनवायरमेंट भी बनाए। जय सानी, जनरल मैनेजर सेंट्रल बैंक ऑफ इंडिया। आज इधर सोमनाथ और गिर की यात्रा पे हम लोग आए हुए हैं, हमारी फैमिली भी आई है चंडीगढ़ से और बहुत अच्छा लग रहा है। कल सोमनाथ की दर्शन किया और आज यहाँ गिर फॉरेस्ट में अभी निकलेंगे लायन सफारी के लिए और उम्मीद है कि लायंस के आज लायन को भी देख पाएंगे और अच्छा लग रहा है, बहुत अच्छा लग रहा है। सर जी आप गुजरात पहली बार आए हैं यार? नहीं, मैं अहमदाबाद बेस्ड हूँ, फैमिली अभी फर्स्ट टाइम आई है, फैमिली पहली बार आई है। हाँ जी, कैसा लगा गुजरात आपको? गुजरात बहुत ही बढ़िया, बहुत शानदार स्टेट है और बहुत अच्छा लगता है, यहाँ पे लोग भी बहुत अच्छे हैं और बिजनेस के हिसाब से बाकी सब हिसाब से बहुत ही बढ़िया लगता है। और आप हमारे जो दर्शक है उसको मैसेज देना चाहेंगे, क्या देना चाहेंगे? मैं कहता हूँ के लिए वन्य जो जीव उसको बचाने के लिए, हाँ हाँ, उसके लिए आप क्या मैसेज देंगे? जो एनवायरमेंट है, जो प्रदूषण, नहीं नहीं, एनवायरमेंट का बचाव करना तो हर किसी का, हम सबका बहुत बड़ा कर्तव्य है। ज़्यादा से ज़्यादा पेड़ लगाएं, पशु पक्षियों सबका ख्याल रखें और सबको अपनी तरफ से लाइफ लीड करने दें, यही मैसेज रहेगा। जंगल को बचाएं, जंगल, यस बिल्कुल बिल्कुल बिल्कुल। तो दर्शक मित्रों, आपने सब जिमने जोवानी राह जोई रिया था ए नर केसरी जंगल नो राजा गांडी गिर नो हावज जेने कहवाय छे के एशियाटिक लायन एटले के समग्र विश्व मा फक्त बे जग्याए जोवा मळता સિંહોમાં અને ખાસ તો એશિયામાં ફક્ત ભારતમાં અને એ પણ ગુજરાત અને ગુજરાતના સૌરાષ્ટ્ર પ્રાંતમાં કાઠિયાવાડમાં સોરઠમાં જોવા મળતા જે ડાલા મઠ્ઠા હાવજ છે એમને જંગલમાં વિહરતા જોવા, જંગલમાં ડણકતા જોવા, જંગલમાં એની ત્રાણને સાંભળવા માટે આપણે સૌ ઉત્સુક છીએ। તો બસ થોડી જ વારમાં અમે આપ સૌને એ જંગલના રાજાને જે ડાલા મથા સાવજને જંગલમાં જે વિહરતા હોય એમને જોવા આપણે સૌ સાથે મળીને જશું। ગીર ભારતનું સૌથી જૂના અભયારણ્યમાંનું એક છે, જેને જર્મન એશિયાઈ સિંહ પેન્થેરા લિયોપાર્સિકા સાથેનો પર્યાય કહી શકાય। આ અભયારણ્ય પ્રાણીને જોવા માટે ભારતનું એકમાત્ર સ્થળ છે। આ પાર્ક જોખમી પ્રજાતિઓના બચાવમાં કાયદેસર ગૌરવ લઈ શકે છે, જે પ્રજાતિની 21મી સદીની શરૂઆતમાં લુપ્ત થવાની શરૂઆત થઈ હતી તે પ્રજાતિ માટે વધુ સુરક્ષિત વસવાટ પૂરો પાડે છે। ગીર ઇકોસિસ્ટમ બાયોજીઓગ્રાફી ઝોન 4 અને ભૂગોળમાં પ્રાંત 4B માં પડે છે। ગુજરાત રાજવાળા એશિયાઈ સિંહ પેન્થેરા લિયોપાર્સિકાના છેલ્લું બાકીનું નિવાસ સ્થાન છે। ગુજરાત સરકારે 1412.1 ચોરસ કિલોમીટર વિસ્તારને જાહેર ક્ષેત્ર જાહેર કર્યો છે, જે સુરક્ષિત ક્ષેત્રે છે, જેમાં 258.7 ચોરસ કિલોમીટર માં નેશનલ પાર્કમાં 1153.4 ચોરસ કિલોમીટર માં અભયારણ છે। આ ઉપરાંત 470.5 ચોરસ કિલોમીટર જંગલ વિસ્તાર અનામત અને સુરક્ષિત બિનવર્ગીકૃત જંગલ તરીકે, આમ 1882.6 ચોરસ કિલોમીટર નો કુલ વિસ્તાર ગીર જંગલ બનાવે છે। આમ તો સોરઠ અને સાસણ વિસ્તાર બે વસ્તુથી જગવિખ્યાત છે, પેલું
કે એશિયાટિક લાયન જે વિશ્વમાં ફક્ત બે જગ્યાએ જોવા મળતા સિંહ, પેલા તો આફ્રિકામાં અને બીજા જે એશિયા સિંહો કહેવાય છે એ સાસણગીરમાં જોવા મળે છે. દર્શક મિત્રો, બીજી એક વિશેષતા આ વિસ્તારની છે કે જગવિખ્યાત જે કેસર કેરી છે, તાલાળા ગીરની કેસર કેરી એ જગવિખ્યાત છે, અને બીજું એશિયાટિક જે લાયન છે એ જગવિખ્યાત છે. ગીરના જંગલની વનસ્પતિ સૃષ્ટિની વાત કરીએ તો ઈસવીસન 1995માં સાંતા પૌ અને રાયજાદાએ કરેલા ગીર જંગલના સર્વેક્ષણ અનુસાર અહીં વનસ્પતિની 400થી વધુ પ્રજાતિઓ મળી આવી હતી. વડોદરાના મહારાજા સયાજી ગાયકવાડ વિશ્વવિદ્યાલયે તેમના સર્વેક્ષણમાં આ આંકડો 507નો નોંધ્યો છે. ગીર નેશનલ પાર્કની પ્રાણી સૃષ્ટિની વાત કરીએ તો આ જંગલની અંદર ટોટલ 2375 પ્રાણી પ્રજાતિ ધરાવતી ગીર પ્રાણી સૃષ્ટિમાં 39 પ્રકારના સસ્તન પ્રાણીઓ, 300 કરતા વધુ પ્રકારના પક્ષીઓ, 37 સરીસૃપો અને 2000થી વધુ કીટકોનો સમાવેશ થાય છે. માંસાહારીમાં મુખ્યત્વે એશિયાઈ સિંહ, દીપડો, જંગલી બિલાડી, પટિત ઝરક, શિયાળ, નોળિયો, જબાદિયું અને રતેલ જેવા પ્રાણીઓ છે. રણ બિલાડી અને કાંટાળી ટીપકાવાળી બિલાડીનું અસ્તિત્વ છે, પણ તે ભાગ્યે જ દેખાય છે. શાકાહારીમાં મુખ્યત્વે ચિતળ, રોઝ એટલે કે નીલગાય, સાબર, ચોસિંગા, ચિંકારા અને જંગલી ડુક્કર પણ છે. આસપાસના ક્ષેત્રોનો કાળિયાર ક્યારેક અભયારણ્યમાં પણ દેખાય છે. નાના સસ્તન પ્રાણીઓમાં સાહુડી અને સસલા સામાન્ય છે અને કીડીખાઉ વિરલ છે. સરીસૃપોમાં પ્રમુખ છે મગર, જેની અહીં ભારતના કોઈપણ સંરક્ષિત જંગલ કરતાં વધુ વસ્તી છે. અને અહીંયા સિંહ સદનમાં મગર ઉછેર કેન્દ્ર પણ આવેલું છે. ભારતી તારક કાચબા અને ઘોજળ સ્ત્રોતની આજુબાજુ જોવા મળે છે. જંગલો અને છોડવાઓમાં સાપ પણ મળી આવે છે. ઝરણાને કિનારે અજગર જોવા મળે છે. ગુજરાત રાજ્ય જંગલ વિભાગ, જેણે 1977માં ભારતીય મગર સંવર્ધન યોજનામાં ભાગ લીધો હતો, તેમણે ગુજરાતના ગીર સંવર્ધનમાં ક્ષેત્રમાં ઉછરેલા 1000 મગરને કમલેશ્વર તળાવ અને અન્ય તળાવમાં છોડ્યા હતા. ખેચર સૃષ્ટિમાં લગભગ 300 પ્રજાતિના પક્ષીઓ છે, તેમાં મોટાભાગના ઘણા અહીંના સ્થાનિક પક્ષીઓ છે. મૃત પક્ષી પક્ષીઓમાં અહીં ગીધની 6 પ્રજાતિ જોવા મળે છે. પક્ષીઓની અમુક સામાન્ય પ્રજાતિઓ છે, દાખલા તરીકે ચોટલીઓ, સાપમાર, નામશેષ, બોનેલીનું ગરુડ, મોરબાજ, મચ્છીમાર ઘોવડ, મોટું ઘોવડ, લાવરી, નાનો લક્કડખોદ, કાળા માધુ પિલક, કલગી ટ્રિસ્ટ્યુટ અને નવરંગ. 2001ની વસ્તી ગણતરીમાં ચિલોત્રા દેખાયા નહોતા. ગીર રાષ્ટ્રીય ઉદ્યાન દર વર્ષે 16 જૂનથી 15 ઓક્ટોબર સુધી બંધ રહે છે. તેની મુલાકાત લેવાનો શ્રેષ્ઠ સમય એટલે ડિસેમ્બરથી માર્ચ વચ્ચેનો છે. જોકે એપ્રિલ અને મેમાં તે ખૂબ જ ગરમ છે. વન્ય પ્રાણી જીવન જોવા અને ફોટોગ્રાફી માટે આ શ્રેષ્ઠ મહિના છે.
આપણા ગીરનું જંગલ ખુલ્લું પાકું સાગડાનું જંગલ છે, જેમાં સાગના ઊંચા વૃક્ષો થાય છે, બાવળની કાંટો, જાંબુ બોરના વૃક્ષો, વાંસના ઊંચા વૃક્ષો તથા નીચાણવાળા વિસ્તારમાં જાડી ઝાંખરા જોવા મળે છે. ડુંગરની હારમાળાની પડખે ઝાંખરાઓ ઉભી નીકળે છે. સૌરાષ્ટ્રની કેટલીક નાની નદીઓ ઝરણાઓને ભેખડો જેવા સ્થાનોએ સિંહના નિવાસસ્થાનો જોવા મળે છે. એટલે કે આ હિંસક પ્રાણી માનવ વસાહતથી ખૂબ જ નજીક કે બહુ દૂર રહેવાનું પસંદ કરતો નથી. આ એમનું સ્વભાવગત લક્ષણ છે. ગીરનું જંગલ એટલે એમને માફક આવી ગયું છે. અને એક બીજી વિશેષ વાત કે ગીરના જંગલમાં રહેતા સિંહો જે ગીરના લોકો છે એમને ખૂબ જ પ્રિય છે. અને ગીરના સિંહોને પણ આ જંગલના લોકો ખૂબ પ્રિય છે. ક્યારેક જ કોઈ અજુગતી ઘટના સિવાય સિંહ અને આ વિસ્તારના લોકો વચ્ચે ખૂબ જ મૈત્રીઓ હોય છે અને એકબીજાને સમજતા હોય એવો એમનો વ્યવહાર હોય છે. ખૂબ જ ઓછી રંજાડ જોવા મળતો આ ગીર નેશનલ પાર્કની અંદર જે અહીંના સ્થાનિકો છે, જે ગીર નેશડામાં જે આદિવાસીઓ વસવાટ કરે છે, જે માલધારીઓ વસવાટ કરે છે, જે નાના નાના ગામડા છે, જે શહેરી વિસ્તાર છે, તમામ લોકો આ જંગલના ગીરના જંગલના સાવજોને બચાવવા, એમનું રક્ષણ કરવા અને એમનું જતન કરવા જંગલ ખાતાના તમામ કર્મચારીઓને પૂરો સાથ અને સહકાર આપે છે. અને એક બીજી વસ્તુ આપણે ગૌરવ લેવા જેવી કહેવાય કે એશિયાટિક સિંહોને બચાવવા માટે જે ભારતનું ગૌરવ છે, ગુજરાતનું ગૌરવ છે, સૌરાષ્ટ્રનું ગૌરવ છે, જૂનાગઢનું, કાઠિયાવાડનું, સોરઠનું ગૌરવ છે, એવા વિશ્વના એકમાત્ર એશિયાટિક લાયન જે જૂનાગઢ જિલ્લાના સાસણગીર એટલે ગીરના જંગલમાં આવેલા છે, તો આ સિંહોને બચાવવા માટે સ્થાનિક જે લોકો છે એ સહયોગ આપી રહ્યા છે. એમના કરતાં પણ વિશેષ કે જે વન્ય કર્મીઓ છે, જે મોટા અધિકારીઓથી માનીને જે નાના નાના કર્મચારીઓ છે, જે એમના ગાઈડ છે, જે એમના ટ્રેકર છે, એ તમામ જે કર્મીઓ છે, જે વન્ય કર્મીઓ છે, એ 24 કલાક દિવસ ને રાત જોયા વિના આ સિંહોના જતન અને રક્ષણ માટે, એમની જાળવણી માટે, એમને કોઈ પણ જાતનું નુકસાન ન પહોંચે એ માટે એઓ ખડે પગે રહેતા હોય છે. અને એટલે જ છેલ્લી વસ્તી ગણતરી મુજબ અત્યારે 625 ની આસપાસ જે સિંહો છે એ આપણા ગીર નેશનલ પાર્ક જે ગીર અભયારણ્ય છે એમાં છે. એ માટે આપણે ભારતની સરકાર, ગુજરાતની સરકાર, જે વન્ય ખાતાના કર્મચારીઓ છે એ તમામને આપણે સેલ્યુટ કરીએ છીએ, એમને નમન કરીએ છીએ કે એક આપણું ભારતનું ગૌરવ એશિયાનું એકમાત્ર જે સિંહનું અભયારણ્ય છે એમને બચાવવામાં આ લોકોનો ખૂબ જ મોટું યોગદાન અને ફાળો છે. એ માટે ફરી એક વખત આ તમામ લોકોને આ ચેનલના માધ્યમથી ખૂબ ખૂબ અમે અભિનંદન આપીએ છીએ. તો દર્શક મિત્રો, આજે આપણે જીતેન્દ્ર રાનેરા વ્લોગ્સ યુટ્યુબ ચેનલના માધ્યમથી જે સૌરાષ્ટ્રમાં આવેલું, જે સૌરાષ્ટ્રના જૂનાગઢ જિલ્લામાં આવેલું એશિયાનું એકમાત્ર જે સિંહોનું રહેઠાણ સ્થળ છે ગીર નેશનલ સેન્ચ્યુરી પાર્કની આજે આપણે મુલાકાત લીધી. અને આ મુલાકાત દરમિયાન આપણે જાણ્યું એશિયાના સિંહોના વિશે, એમના જીવન વિશે ઘણી બધી માહિતી લીધી અને પ્રવાસીઓ પાસેથી પણ જાણ્યું. તો હવે પછીના એપિસોડમાં પણ આવી કોઈ સરસ મજાની જગ્યાની મુલાકાત લઈને એમના વિશે આપને જણાવતા રહેશું. ત્યાં સુધી મને રજા આપશો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય.